હાલો, કેમ છે વિદ્યાર્થી મિત્રો? મજામાં? લાસ્ટ લેક્ચરમાં આપણે MCQ નંબર 104 રેન્જ ઓફ સાઇન ઇન્વર્સ ત્યાં સુધી જોયું હતું. આજે સમ નંબર MCQ નંબર 105 થી સ્ટાર્ટ કરીએ. રેડી? ઓકે. તો વેલ્યુ ઓફ સાઇન ઇન્વર્સ 10 સાઇન 10 ઇન્વર્સ 12 upon 5. ઓકે. હિયર સાઇન, હિયર 10 ઇન્વર્સ. 10 ઇન્વર્સ છે ને સાઇન ઇન્વર્સમાં કન્વર્ટ કરવું પડે તો સાઇન ઇન્વર્સ કટ થાય. રેડી? ઓકે. તો 10 inverse meaning opposite side upon adjacent side. Opposite side 12, adjacent side 5, then hypotenuse 13. Okay. So 10 inverse convert into sin inverse opposite upon hypotenuse 12 upon 13. Okay. Sin inverse 10 inverse 12 upon 5 is equal to sin inverse 12 upon 13. So put the value of sin 10 inverse in form of sin inverse 12 upon 13. Sin cut 12 upon 13 answer. Next 106. The value of 10 cos inverse cos 50 pi upon 3. Board 2015 માં સમ MCQ આવેલો છે. રેડી? ઓકે. આમાં શું થાય? 10 then cos inverse then cos 50 pi upon 3 એટલે એમાં અંદરથી બહાર આવવાનું આ રીતે. સો cos inverse કટ થઈ જાય પણ ક્યારે? theta belongs to 0 to pi, but here 50 pi upon 3 is greater than pi. So 50 pi upon 3 convert into acute angle less than pi or less than pi by 2. Ready? So 50 pi, 50 divided by 3, 50 divided by 3. Ready? એટલે approximate 50 ની આસપાસની જે વેલ્યુ એ લઈ આવવાની. રેડી? 17 into 3 51 માઇનસ કરશો એટલે શું થશે? -1 અને રિમાઇન્ડર આવ્યું -1. સો 70 into 3 51 51 -1 50. ઓકે. 70 pi minus એટલે -1 upon 3 -1 upon 3 પણ મલ્ટીપ્લાય બાય પાઈ એટલે -pi by 3. ઓકે. 17 into 3 એટલે 51 minus pi, 51 pi minus pi એટલે 50 pi upon 3. Right? Next. Okay. Now cos 70 pi minus theta 48 formula 75 odd pi અહીંયા આવશે માઇનસ થીટા સેકન્ડ ક્વોડ્રન્ટ છે એમાં કોસ નેગેટિવ એટલે નેગેટિવ સાઇન કોસ પાઈ માઇનસ થીટા કોસ થીટા માઇનસ કોસ થીટા. રેડી? સેકન્ડ ક્વોડ્રન્ટ ફંક્શન ચેન્જ ના થાય પાઈ છે એટલે કોસ એઝ ઇટ ઇઝ અને પાઈ બાય 3. ઓકે. આ કોસ ઇન્વર્સ છે એમાંથી -12 આવશે એટલે પાઈ માઇનસ કોસ ઇન્વર્સ કોસ પાઈ બાય 3. કોસ ઇન્વર્સ સેક ઇન્વર્સ ને કોટ ઇન્વર્સ આ બધામાં પાઈ માઇનસ કરવું પડે. Okay, here cos inverse cut because of pi by 3 belongs to 0 to pi. 0 to pi માં આવી ગયા છે. રેડી? અને pi minus pi by 3 pi minus pi by 3 10 pi minus theta pi minus theta સેકન્ડ ક્વોડ્રન્ટમાં 10 નેગેટિવ એટલે નેગેટિવ સાઇન pi minus theta pi છે એટલે ફંક્શન ન થાય ચેન્જ 10 એઝ ઇટ ઇઝ અને pi by 3 10 pi by 3 √3. ઓકે, -√3 આન્સર આવશે. નેક્સ્ટ 107. Cos inverse 4 upon 5 plus cosec inverse 5 by 3 is equal to cot inverse k. Then value of k. K find out karo. Left side cos inverse and cosec inverse. Addition. Addition always 10 inverse ma possible. Ready? Right side cot inverse. Left side છે ને 10 inverse or cot inverse માં કન્વર્ટ કરવા પડશે. રેડી? એટલે ફર્સ્ટ cos inverse 4 upon 5 જેને આપણે ટ્રાયંગલ બનાવવાનું 4 upon 5 એટલે 4 એટલે શું થાય? એડજેસન્ટ સાઈડ અપોન હાઇપોટેન્યુઅસ. એટલે ટ્રાયંગલમાં અહીં ભૂલ છે એટલે અહીંયા આવશે 4 3 છે ત્યાં અહીંયા આવશે 3. રેડી? 4 upon 3 એટલે એડજેસન્ટ અપોન હાઇપોટેન્યુઅસ એટલે 4 by 3 4 upon 5 છે. રેડી? એટલે cos ઇન્વર્સ 4 upon 5 માંથી 10 ઇન્વર્સમાં જવું હોય તો opposite side upon adjacent side એટલે 3 by 4
કોસેક ઇન્વર્સ છે એનો અગેન ટ્રાયેંગલ બનાવીએ. કોસેક ઇન્વર્સ એટલે શું થાય? 5/3 સેમ ટુ સેમ ટ્રાયેંગલ થશે, પણ એવું ક્યારેય બધામાં સેમ ના હોય. કોસેક એટલે હાઇપોટેનિયસ અપોન ઓપોઝિટ સાઇડ, એટલે 3, 4, 5 સેમ ટુ સેમ. જો એટલે કોસેકને આપણે 10માં કન્વર્ટ કરો, 10 એટલે ઓપોઝિટ અપોન એડજસ્ટન્ટ સાઇડ, એટલે 3/4. ટેન ઇન્વર્સ 3/4 પ્લસ ટેન ઇન્વર્સ 3/4 એટલે 2 ટાઈમ્સ ટેન ઇન્વર્સનું એડિશન છે ટેન આલ્ફા પ્લસ બીટાવાળું કરી નાખવાનું. ઓકે, ટેન એક્સ પ્લસ વાય અપોન 1 માઇનસ એક્સ વાય. ઓકે, ચાલો એડિશન કરશો બધું સિમ્પ્લિફિકેશન, એટલે 24/7 આવશે. લેફ્ટ સાઈડ છે એ ટેન ઇન્વર્સ છે, રાઇટ સાઈડ કોટ ઇન્વર્સ, એટલે લેફ્ટ સાઈડ ટેન ઇન્વર્સમાંથી કોટ ઇન્વર્સમાં કન્વર્ટ થઈ ગયું 7/24. કોટ ઇન્વર્સ કે કોટ કોટ કટ કે ઇઝ ઇક્વલ ટુ 7/24. ઓકે, નેક્સ્ટ 4 sin inverse x plus 3 cos inverse x is equal to 2 pi, then x. ઓકે, x ફાઇન્ડ આઉટ કરવાનું છે. 4 ટાઈમ sin inverse 3 ટાઈમ cos inverse is equal to 2 pi. ઓકે, sin inverse એઝ ઇટ ઇઝ રાખીએ. cos inverse છે ને આપણે sin inverseમાં કન્વર્ટ કરીએ, એટલે pi/2 minus sin inverse x is called cos inverse x. Multiply by 3, 3 pi/2 minus 3 sin inverse x is equal to 2 pi. 4 sin inverse x minus 3 sin inverse x, એટલે 1 ટાઈમ sin inverse x. 2 pi એઝ ઇટ ઇઝ, 3 pi/2 આ સાઈડ આવે એટલે માઇનસ 3 pi/2 થશે. 4 pi minus pi, 4 pi minus 3 pi, એટલે pi/2. sin inverse x is equal to pi/2, so x is equal to sin pi/2, then sin pi/2 is equal to 1. The value of x is 1. એ ઓપ્શનમાં જો નન ઓફ ધીસ કે નોટ ડિફાઇન કે 5 નલ સેટ એવું કંઈ આપ્યું નથી, એટલે જે વેલ્યુ આવે છે એ ડાયરેક્ટલી અહીં તમારે પુટ કરી દેવાની. સિંગલ વેલ્યુ છે એટલે વેરિફિકેશનની કોઈ રિક્વાયરમેન્ટ નથી, અહીં પુટ જ કરી દેવાની રહેશે. રેડી? નેક્સ્ટ 109, ધ વેલ્યુ ઓફ કોસ 2 cot ઇન્વર્સ 3/2. ઓકે, એટલે કોસ જોજો, આ કોસ, આ 2, આ થીટા, કોસ 2 થીટાવાળી ફોર્મ્યુલા પુટ કરવાની છે, પણ કોટ ઇન્વર્સવાળી ફોર્મ્યુલા નથી, ટેન ઇન્વર્સવાળી છે. એટલે કોટ ઇન્વર્સ છે ને એને ટેન ઇન્વર્સમાં કન્વર્ટ કરી નાખ્યું. કોટ ઇન્વર્સ 3/2 છે તે ટેન ઇન્વર્સ 2/3 થઈ જશે. કોસ 2 થીટાની 10વાળી ફોર્મ્યુલા જો 2 થીટા છે એમાંથી હાફ થઈ જશે, થીટા થીટા 1 minus tan square upon 1 plus tan square. રેડી? એટલે આપણા માટે થીટા શું થશે અહીંયા? ટેન ઇન્વર્સ 2/3 ઇઝ અવર થીટા. સો 1 minus 10 સ્ક્વેર અહીં બહાર લખવાનો, થીટા ટેન ઇન્વર્સ 2/3, 1 plus tan સ્ક્વેર ટેન ઇન્વર્સ 2/3, ટેન ઇન્વર્સ કટ, આ 2/3 જેનો સ્ક્વેર થશે એટલે 4/9, અહીંયા પણ 2/3 સ્ક્વેર 4/9, 1 plus 1 minus 4/9, 1 plus 4/9, 9 minus 4 એટલે 5/9, 9 plus 4 13/5, 9, 9 કટ 5/13 જે આપણો આન્સર આવશે. રેડી? નેક્સ્ટ 110, સાઇન ઇન્વર્સ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ અપોન √2. રેડી? બાર સાઇન ઇન્વર્સ છે એટલે અંદર સાઇન બનાવવું પડશે, સાઇન આલ્ફા માઇનસ બીટા વાળી ફોર્મ્યુલા બનશે. રેડી? ઓકે, એટલે 1/√2 છે એનાથી ડિવાઈડ કરી નાખું, આને 1/√2 ડિવાઈડ કરું, અહીંયા 1/√2 બેને સેપરેટ આપી દઉં ડિનોમિનેટરમાં. રેડી? સાઇનવાળી ફોર્મ્યુલા બનાવવું છે એટલે સાઇન આલ્ફા પ્લસ બીટાની ફોર્મ્યુલા ખબર છે, સાઇનની બાજુમાં કોસ, કોસની બાજુમાં સાઇન હોય. તો સાઇન 1/√2 છે અહીંયા કોસ pi/4 વેલ્યુ પુટ કરીએ છીએ, અને 1/√2 અહીંયા છે ત્યાં સાઇન pi/4 વેલ્યુ પુટ કરીએ છીએ. સેમ વેલ્યુ છે સાઇન અને કોસની વેલ્યુ. રેડી? ઓકે, સો cos pi/4 sin x minus sin pi/4 cos x. Right? Sin alpha cos beta minus cos alpha sin beta. Okay, sin alpha minus beta. Alpha is equal to x and beta is equal to pi/4. Sin x minus pi/4. Okay, sin inverse cut x minus pi/4 આન્સર આવશે. x minus pi/4 કટ થઈને એ તમારે ચેક કરવું પડે. એટલે -pi/4 to pi/4માં x આપ્યા છે, એટલે x minus pi/4 એટલે એમાંથી pi/4 સબટ્રેક્ટ કરો, એટલે -pi/4 અગેન -pi/4 એટલે -pi/2, અને pi/4 minus pi/4 0, અને x minus pi/4 belongs to -pi/2 to 0. -pi/2 to 0 belongs to the restricted domain of sin -pi/2 to pi/2 ક્લોઝ ઇન્ટરવલ. ઓકે, એટલે કેન્સલ થઈ જશે અને આન્સર આવશે x minus pi/4. નેક્સ્ટ કોટ ટેન ઇન્વર્સ કોટ ઇન્વર્સ કોસેક ઇન્વર્સ, આ ટાઈપનો સમ ફર્સ્ટ સમ મેં
ફર્સ્ટ લેક્ચરમાં કરાવ્યો હતો. આ લ્યો રેડી. આ ટાઈપમાં એ સાઇન ઇન્વર્સ છે રેડી. એટલે ત્યાં થોડુંક ડિફરન્ટ છે. અહીંયા કોસ ઇન્વર્સ છે. બેયમાં સેમ ટુ સેમ છે. તમારે આ જાતે સોલ્વ કરી નાખવાનું છે રેડી. નેક્સ્ટ 112 સાઇન ઇન્વર્સ x/13 plus sec inverse 13/5 is equal to pi/2. Then the value of x. Okay, sin inverse plus cos inverse x is equal to pi/2 થાય. સામે pi/2 છે એટલે sec inverse છે ને cos inverse માં આપણે કન્વર્ટ કરી નાખીએ. sec inverse ને કેમાં કન્વર્ટ કરે? cos inverse 5/13 રેડી. એટલે sin inverse x plus cos inverse x is equal to pi/2 થાય. એટલે x બેયમાં સેમ હોય એટલે x/13 is equal to 5/x. એટલે x/13 is equal to 5/13. તો x is equal to 5 આન્સર આવશે રેડી. આ રીતે મેં કીધું એમ કરી નાખો તો ચાલે ને. આમાં સોલ્વ કર્યો છે એમ કરો તો હાલે. 113 cot inverse 1/x cot inverse 1/y cot inverse 1/z is equal to pi. Then which of the following is true? રેડી. એટલે 4 કન્ડિશન્સ છે એમાંથી કઈ ટ્રુ છે તમારે કહેવાની છે. ઓક્ટોબર 2016માં પૂછાઈ ગયું છે રિપીટરની એક્ઝામમાં. ઓકે. એટલે કોટ ઇન્વર્સ એક્સ પ્લસ કોટ ઇન્વર્સ 1/y કોટ એટલે બધાને ટેન ઇન્વર્સમાં પહેલાં કન્વર્ટ કરી નાખીએ. એટલે 1/x છે અહીંયા એક્સ થઈ જશે, 1/y છે ત્યાં વાય, 1/z છે ત્યાં ઝેડ થઈ જશે રેડી. ઓકે. એટલે ટેન ઇન્વર્સ એક્સ પ્લસ ટેન ઇન્વર્સ વાય પ્લસ ટેન ઇન્વર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ પાઈ. ઓકે. હવે શું કરશું? 3 ટેન ઇન્વર્સનો સમ આપણે આવડતો નથી એટલે આ સાઈડ 2 ટેન ઇન્વર્સ આ સાઈડ રહેશે અને આને આપણે આ સાઈડ મોકલી દઈએ એટલે પાઈ માઇનસ ટેન ઇન્વર્સ ઝેડ થઈ ગયું રેડી. ઓકે. આ ટેન ઇન્વર્સ છે ને આ સાઈડ આ ટેન ઇન્વર્સ એક્સ પ્લસ વાયનું આપણે સમ કરી નાખ્યું. ટેન ઇન્વર્સ એક્સ પ્લસ વાય અપોન 1 માઇનસ એક્સ વાય રેડી. ઓકે. એટલે આ ટેન ઇન્વર્સ છે એ આ સાઈડથી આ સાઈડ આવી જશે એટલે 10માં કન્વર્ટ થઈ જશે. ઓકે. એટલે 10 પાઈ માઇનસ ટેન ઇન્વર્સ ઝેડ 10 પાઈ માઇનસ થીટા એટલે માઇનસ 10 થીટા આ આપણો થીટા થઈ ગયો. ઓકે. સો 10 ઇન્વર્સ કટ માઇનસ ઝેડ. ઓકે. 1 માઇનસ એક્સ વાય અહીં મલ્ટીપ્લાય કરશે એટલે એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઝેડ ઇન્ટુ 1 માઇનસ ઝેડ ઇન્ટુ માઇનસ એક્સ વાય પ્લસ એક્સ વાય ઝેડ માઇનસ માઇનસ આ ઝેડ રાઇટ સાઈડ ટુ લેફ્ટ સાઈડ આવશે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ ઇન્ટુ વાય ઇન્ટુ ઝેડ રેડી. ચલો નેક્સ્ટ. એટલે ઓપ્શન બી એ કરેક્ટ ઓપ્શન થશે. નેક્સ્ટ. માઇનસ પાઈ/2 ટુ પાઈ/2 માં છે એક્સ. ધેન ટેન ઇનવર્સ સાઇન પાઈ/2 માઇનસ એક્સ અપોન 1 પ્લસ કોસ પાઈ/2 માઇનસ એક્સ રેડી. અહીંયા સાઇન આ થીટા અને કન્સિડર કરો સાઇન થીટાવાળી ફોર્મ્યુલા રેડી. 2 સાઇન θ/2 ઇન્ટુ કોસ θ/2 આ ફોર્મ્યુલા છે. હાફ થીટા સાઇન θ/2 ઇન્ટુ કોસ θ/2. તો જો સાઇન પાઈ/2 માઇનસ એક્સ ઇઝ અવર થીટા. એ ફોર્મ્યુલા પુટ કરો એટલે 2 સાઇન થીટા ઇન્ટુ કોસ θ/2 એટલે પાઈ/2 માઇનસ એક્સ છે ને હાફ કરશો પાઈ/2 માઇનસ એનું હાફ એટલે આને 2 મલ્ટીપ્લાય કરે એટલે 4 અને x/2 એટલે પાઈ/4 માઇનસ x/2 ને અગેન એ કોસ પાઈ/4 માઇનસ x/2 નીચે 1 પ્લસ કોસ થીટાવાળી ફોર્મ્યુલા 1 પ્લસ કોસ થીટા હોય તો 2 કોસ સ્ક્વેર θ/2 અગેન એને હાફ થીટામાં કન્વર્ટ કરવાનું. ઉપર હાફ કરેલ નીચે હાફ કરવા પડે એટલે 2 કોસ સ્ક્વેર θ/2 એટલે પાઈ/4 માઇનસ x/2 રેડી. ચલો 2 કટ 1 ટાઈમ કોસ કોસ કટ સાઇન અપોન કોસ એટલે 10 આવશે આન્સર. 10 ઇન્વર્સ કટ પાઈ/4 માઇનસ x/2 આપણો આન્સર આવશે રેડી. એટલે અહીંયા જો પાઈ/4 માઇનસ x/2 આન્સર છે જ પણ ચેક કરી લેવો તોય રેડી. કારણ કે માઇનસ પાઈ/2 થી પાઈ/2 માં એક્સ આપ્યા છે આપણે પાઈ/4 માઇનસ x/2 બનાવવા માટે
અહીં એક્સને ડિવાઈડ બાય 2 કરવાના એટલે x/2 નેગેટિવ સાઇન મલ્ટીપ્લાય કરવાની π/4 એડ કરવાના એટલે 0 to π/2 બિલોંગ્સ ટુ -π/2 ટુ π/2 એટલે શું થશે tan ઇન્વર્સ કટ થઈ જશે. રેડી. ચાલો નેક્સ્ટ સમ નંબર 15. સાઇન ઇન્વર્સ sin 2π/3 પ્લસ tan ઇન્વર્સ tan 3π/4. ઓકે, એટલે 2π/3 છે એટલે સાઇન ઇન્વર્સ કટ ના થાય એટલે એને આપણે -π/2 ટુ π/2 માં કન્વર્ટ કરવા પડશે. રેડી. ઓકે, અને અહીં tan ઇન્વર્સ કટ ના થાય. 3π/4 છે સેકન્ડ ક્વોડ્રન્ટમાં, અહીંયા -π/2 ટુ π/2 ઓપન ઇન્ટરવલ જોઈએ એટલે એ પણ કેન્સલ ના થાય. એટલે 2π/3 મીન્સ π -π/3. આ 2π/3 ને શું કહેવાય અહીંયા π -π/3 અને 3π/4 π -π/4. રેડી. ઓકે, એટલે સાઇન π -π/3 આના ઉપર સાઇન એપ્લાય કરો. સેકન્ડ ક્વોડ્રન્ટમાં સાઇન પોઝિટિવ હોય અને પાઈ છે એટલે ફંક્શન ચેન્જ ના થાય. સાઇન π/3 એઝ ઇટ ઇઝ. π -π/4 સેકન્ડ ક્વોડ્રન્ટમાં ટેન નેગેટિવ એટલે નેગેટિવ સાઇન આવી અને ફંક્શન ચેન્જ ના થાય. પાઈ છે એટલે ટેન એઝ ઇટ ઇઝ અને π/4 એંગલ. રેડી. સાઇન ઇન્વર્સ કટ આન્સર આવશે π/3 અને અહીંયા ટેનમાંથી -12 લેવા પડશે એટલે -tan ઇન્વર્સ 10 π/4 થશે. પછી tan ઇન્વર્સ કટ એટલે π/4 π/3 -π/4 એટલે π/12 એલસીએમ લેશો એટલે આન્સર આવી જશે. રેડી. 116 MCQ 3 tan ઇન્વર્સ 1/3 3 tan ઇન્વર્સ 1/3 એટલે આ ફોર્મ્યુલા આગળ એક MCQ આવી ગયું છે. 3 tan ઇન્વર્સ અહીંયા એ હતા ખબર હોય અહીંયા એ અહીંયા એ અહીં એ નથી પણ શું છે એક્સ આપ્યા છે. રેડી. ઓકે, એ ઇઝ ઇક્વલ ટુ 1/3 છે એટલે tan 3 થીટાવાળી ફોર્મ્યુલા 31/13 31/13 આ ફોર્મ્યુલા એ પુટ કરી દેવાનો એટલે 3 tan થીટા -tan ક્યુબ થીટા અપોન 1 - 3 tan સ્ક્વેર થીટા. રેડી. એટલે એક્સ છે અહીંયા 1/3 પુટ કરી દેવાના. એક્સ ઇઝ ઇક્વલ ટુ 1/3. ઓકે, એ પુટ કરશો અને સિમ્પ્લિફિકેશન કરશો એટલે આપણો આન્સર આવી જશે. ચલો નેક્સ્ટ. કોસ સ્ક્વેર સાઇન ઇન્વર્સ 1/√2 પ્લસ સાઇન સ્ક્વેર કોસ ઇન્વર્સ √3/2 પ્લસ ટેન સ્ક્વેર ટેન ઇન્વર્સ 1. ઓકે, 1/√2 ટેબલ વેલ્યુ, √3/2 ટેબલ વેલ્યુ અને 1 છે એ પણ ટેબલ વેલ્યુ છે. એટલે સાઇન ઇન્વર્સ 1/√2 સાઇન ઇન્વર્સ 1/√2 π/4 કોસ ઇન્વર્સ √3/2 is called π/6 and tan inverse 1 is called π/4. Ready? Okay, here cos π/4 1/√2 એનો સ્ક્વેર કરશો એટલે 1/2. sin π/6 1/2 એનો સ્ક્વેર કરશો એટલે 1/4 અને tan π/4 1 એનો સ્ક્વેર કરશો એટલે 1 આવશે આન્સર. ઓકે, અહીંયા સિમ્પલી એલસીએમ મલ્ટીપ્લાય બાય નીચે એલસીએમ 4 છે. રેડી. એટલે 4 એટલે 2 મલ્ટીપ્લાય કરીને 2 ડિવાઈડ કરવાના 4 મલ્ટીપ્લાય કરીને 4 2 + 1 + 4 2 + 1 + 4 7/4 આન્સર આવશે. ઓકે, નેક્સ્ટ ધ ડોમેન ઓફ સાઇન ઇન્વર્સ એક્સ. ધ ડોમેન ઓફ સાઇન ઇન્વર્સ એક્સ માઇનસ આમાંથી ચેક કરવાનું છે તમારે કોણ આન્સર આવે. સાઇન ઇન્વર્સમાં વેલ્યુ તમારે -1 to 1 માં પુટ કરો. અહીંયા કરેક્શન કરવું પડશે તમારે. અહીંયા પાઈ ના આવે, અહીંયા -1 to 1 આવે એટલે અહીં 1 આવશે, અહીં 1 આવશે. -1 to 1 માંથી આન્સર લેવાનો થાય. રેડી. ઓકે, એટલે કરેક્શન કરો આન્સર સી આવશે. ડોમેન ઓફ સાઇન ઇન્વર્સ. રેડી. એટલે રેન્જ ઓફ સાઇન -1 to 1. રેડી. નેક્સ્ટ. tan સ્ક્વેર સેક ઇન્વર્સ 2 અને કોટ સ્ક્વેર કોસેક ઇન્વર્સ 2 આ ટાઈપનો સમ પણ આગળ તમારે આવી ગયો છે એટલે આ તમારે સોલ્વ કરી લેવાનો છે. નેક્સ્ટ. cos 3 cos ઇન્વર્સ 1/3 એટલે cos 3 થીટાવાળી ફોર્મ્યુલા. રેડી. આ રીતની cos 3 થીટાવાળી ફોર્મ્યુલા શું થાય, cos 3 ના થીટાને એઝ્યુમ કરો એટલે 4
કોસ ક્યુબ થીટા -3 કોસ થીટા. રેડી? એટલે કોસ થીટાની અને કોસ થીટા એઝ્યુમ કરો એટલે શું થાય 1/3. નહીં 1/3નો ક્યુબ થશે, નહીં 1/3 આવશે. આટલું જ તમારે કન્સિડર કરવાનું છે. આપણે આ એઝ ઇટ ઇઝ રહેશે. રેડી? ઓકે. એટલે 1/4 અપોન 1/3 જેનો ક્યુબ કરશો એટલે 27 ને -3 કટ એટલે 1 આવ્યો આન્સર. ઓકે. એટલે 27 ઇન્ટુ -1 એટલે -27 પ્લસ 4 એટલે -23/27 આવશે આન્સર. રેડી? કોસ ઇન્વર્સ કટ થઈ જશે. -23 અપોન 27 એ આપણો આન્સર આવશે. ડાયરેક્ટલી આ ફોર્મ્યુલામાં પુટ કરવાનું. ઓકે. cot inverse 1/x plus 1 cot inverse 1/x minus 1 is equal to cot inverse 31/8. લેફ્ટ સાઈડ 2 cot inverse છે, રાઈટ સાઈડ 1 cot inverse છે. રેડી? આ ઇક્વેશન સોલ્વ કરવાના છે. સોલ્વ ધી ઇક્વેશન. આપણે ખબર હોય તો એક્સ ફાઇન્ડ આઉટ કરતાં પછી એક્સની વેલ્યુ મોર ધેન 1 2 કે ગમે એટલી મળશે તમારે વેરિફિકેશન કરવું પડે. પણ અહીં તમને ઓલરેડી આપણે એવું એઝ્યુમ કરી લઈએ કે સપોઝ આ બધી એક્સની વેલ્યુ ગિવન એક્સની વેલ્યુ છે, આપણે સોલ્યુશન કરીને પછી એક્સ ફાઇન્ડ આઉટ કર્યા. 1/4 -8 ને 1/4 એક સાથે એક ના આવે તો 5 આન્સર આવે. રેડી? ચેક કરીએ. પહેલાં આપણે 1/4 પુટ કરીએ. રેડી? એટલે આ રીતે નથી કરવાનું. આમાં જો એને ફાઇનલી તમે ચેક કરશો છેલ્લે આન્સર તો એ -8 ને 1/4 આવ્યો. રેડી? એટલે એ રીતે નથી કરવાનું. પહેલાં શું કરવાનું તમારે અહીંયા તો કે 1/4 છે ને અહીં પુટ કરી દેવાના. 1/4 પુટ કરશો ને અહીંયા. રેડી? એટલે એનો પછી સમ કરશો 10 ઇન્વર્સમાં કન્વર્ટ કરીને એટલે પાઈ પ્લસ 31/8 આવશે. પછી તમે -8 પુટ કરશો ને તોય આન્સર છે ને અહીં -8 પુટ કરો એટલે -1/-7 થાય ને અહીં થાય -1/9 તો પણ પાઈ પ્લસ cot ઇન્વર્સ 31/8 આવશે. એટલે એકમાં આન્સર આવશે નહીં. એ તમારે એ રીતે ખાલી વેરિફિકેશન કરવાનું છે. આપણે જે ટેક્સ્ટ બુકમાં સોલ્વ કરીએ છીએ ક્વેશ્ચન એ રીતે આન્સર ફિક્સ થઈ ગયો. 1/4 એન્ડ -8 આવે છે એ ફાઇનલ છે. તમારે વેરિફિકેશન લેફ્ટ સાઈડ આ વેલ્યુ પુટ કરવાની અને રાઈટ સાઈડ લેફ્ટ સાઈડ પાછી એ -8 પુટ કરવાની. બે પુટ કરીને ચેક કરો. રાઈટ સાઈડ આન્સર નહીં આવે એટલે આન્સર આવશે 5. આ સોલ્વના આ રીતે નથી કરવાનું. ઓકે. 1 to 2 4 cos ઇન્વર્સ પ્લસ sin ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ π/2 ધેન વેલ્યુ ઓફ એક્સ. આગળ આ ટાઈપનો સમ આવી ગયો છે. આ sin ઇન્વર્સને આપણે કેમાં કન્વર્ટ કરી નાખશું? cos ઇન્વર્સમાં. રેડી? એટલે π/2 અથવા આને ઓલી સાઈડ લઈ જાવ એટલે π/2 માઇનસ sin ઇન્વર્સ થઈ જશે. π/2 માઇનસ sin ઇન્વર્સ એટલે cos ઇન્વર્સ. ઓકે. એટલે 4 ટાઈમ cos ઇન્વર્સ અને આ સાઈડ 1 ટાઈમ cos ઇન્વર્સ આ સાઈડ આવશે. રેડી? એટલે 3 ટાઈમ cos ઇન્વર્સ x 3 ટાઈમ cos ઇન્વર્સ x ઇઝ ઇક્વલ ટુ 0. સો cos ઇન્વર્સ x ઇઝ ઇક્વલ ટુ 0. ધેન કોસની વેલ્યુ 0 ક્યારે થાય? 1 પુટ કરો ત્યારે. ઓકે. સિંગલ વેલ્યુ આવે છે એટલે એક્સ વેરિફિકેશનમાં પુટ કરશું આપણે. લેફ્ટ હેન્ડ સાઈડ એજ LHS આપણે x ઇઝ ઇક્વલ ટુ 1 પુટ કરશું અહીંયા 1. cos ઇન્વર્સ x ઇઝ ઇક્વલ ટુ cos ઇન્વર્સ 1 એટલે 0 0 ઇન્ટુ 4 0 અને sin ઇન્વર્સ 1 π/2. ઓકે. આન્સર આવી ગયો π/2 એન્ડ x ઇઝ ઇક્વલ ટુ 1 ઇઝ અવર આન્સર. એટલે વેરિફિકેશન. નેક્સ્ટ સમ. sin ઇન્વર્સ cos π/13 ને cos ઇન્વર્સ sin π/13. sin ઇન્વર્સ ને cos છે એટલે એ તમારે બહાર છે ને કાં sin ઇન્વર્સ કરવું cos ઇન્વર્સમાં કન્વર્ટ કરવા પડશે અને અંદર sin છે એટલે અહીં બહાર પણ sin ઇન્વર્સમાં કન્વર્ટ કરવા પડશે. રેડી? ઓકે. એટલે sin ઇન્વર્સ ટુ cos ઇન્વર્સ કન્વર્ઝન અહીંયા અગેન cos ઇન્વર્સ ટુ sin ઇન્વર્સ એટલે π/2 માઇનસ cos ઇન્વર્સ થીટા એઝ ઇટ ઇઝ. π/2 માઇનસ sin ઇન્વર્સ આ વેલ્યુ એઝ ઇટ ઇઝ રહેશે. રેડી? cos ઇન્વર્સ કટ sin ઇન્વર્સ કટ બીકોઝ ઓફ π/13 બિલોંગ્સ ટુ 0 to π/2 ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં આવી જશે. રેડી? એટલે કટ થઈ જશે. સો π/2 π/13 માઇનસ અગેન માઇનસ π/13 એટલે -2π/13. રેડી? એટલે 13π માઇનસ 2π એટલે 11π/13 આન્સર આવશે. રેડી? નેક્સ્ટ
124 cos ઇન્વર્સ 1/3 પ્લસ cos ઇન્વર્સ 1/5 ને પ્લસ cos sin ઇન્વર્સ 1/3 પ્લસ sin ઇન્વર્સ 1/5 આ ટાઈપનો છે. જુલાઈ 2017માં આવી ગયો છે. cos ઇન્વર્સ 1/3 cos ઇન્વર્સ 1 અને sin ઇન્વર્સ ને cos ઇન્વર્સમાં રેડી. ઓકે, એટલે સેકન્ડ એઝ ઇટ ઇઝ રાખીએ આપણે. કોઈ પણ એકમાં ચેન્જીસ કરવાના, આપણે ફર્સ્ટમાં ચેન્જીસ કરીએ છીએ. એટલે cos ઇન્વર્સ છે ને sin ઇન્વર્સ π/2 માઇનસ sin ઇન્વર્સ અને પણ π/2 માઇનસ sin ઇન્વર્સમાં કન્વર્ટ કર્યું. એટલે π/2 પ્લસ π/2 એટલે પાય આવશે. માઇનસ sin ઇન્વર્સ 1/3 માઇનસ sin ઇન્વર્સ 1/5 એમાંથી માઇનસ કોમન લઈ લીધા. એટલે આ ટાઈપની વેલ્યુ આવી જશે. એટલે cos પાઈ માઇનસ થીટા એટલે માઇનસ cos થીટા આવે આન્સર. 48 ફોર્મ્યુલા cos પાઈ માઇનસ થીટા હોય તો આન્સર માઇનસ cos થીટા આવે. રેડી. cos પાઈ માઇનસ થીટા છે તો માઇનસ cos આ થીટા આન્સર આવ્યો. આ બે સેમ છે, કેન્સલ થઈ ગયા એટલે 0 આન્સર આવશે. આ પાછો રિપીટ થયો છે આગળ. રેડી. એટલે બોર્ડમાં રિપીટ થાય એટલે અહીંયા પણ આ લોકોએ રિપીટ કરેલો છે. અહીંયા sec સ્ક્વેર થીટા આપ્યું છે એટલે 10 વાળું ફોર્મ્યુલા 1 + tan સ્ક્વેર 1 + cot સ્ક્વેર. અહીંયા cot કેન્સલ, tan કેન્સલ, આ સ્ક્વેર આને આપવાનો, આ સ્ક્વેર અહીંયા આપવાનો, તમને ખબર છે. રેડી. 126 sin cos ઇન્વર્સ -1/7 sin ઇન્વર્સ -1/7 બેમાં એ વેલ્યુ સેમ છે એટલે sin ઇન્વર્સ પ્લસ cos ઇન્વર્સમાં વેલ્યુ સેમ હોય તેનો આન્સર π/2 આવશે. sin π/2 1. 127 cot ઇન્વર્સ 1/2 cot ઇન્વર્સ 1/3 cot ઇન્વર્સનું એડિશન ના થાય એટલે tan ઇન્વર્સમાં કન્વર્ટ કર્યા. 2 ને 3 આ ટાઈપનો સમ આગળ આવી ગયો. 2 × 3 6 > 1 એટલે સમ ન થાય એટલે પાઈ એડ કરવા પડે. રેડી. એ તમારે કરી લેવાનું. cos ઇન્વર્સ -1/4 sin ઇન્વર્સ -1/4 આગળ આવી ગયો. sin ઇન્વર્સ પ્લસ cos ઇન્વર્સનું એડિશન π/2 cos π/2 0 એટલે આન્સર 0 આવશે. આ પણ આગળ આવી ગયો. 3 છે. રેડી. તમારે કરી લેવાનું sec સ્ક્વેર થીટા cosec સ્ક્વેર થીટાની tan અને કોટવાળી ફોર્મ્યુલા. ઓકે. 130 sin ઇન્વર્સ sin 5π/3 5π/3 does not belongs to -π/2 to π/2 એટલે આ બે કેન્સલ ના થાય. રેડી. એટલે શું કરવું પડશે? π/3 છે એને શું કરવાનું? 2π - π/3 2π - π/3 એટલે 2 × 3 6π - 5 5π/3 sin 2π - થીટા ફોર્થ ક્વોડ્રન્ટમાં સાઇન નેગેટિવ એટલે નેગેટિવ પાઈ છે એટલે ફંક્શન ચેન્જ ના થાય અને π/3 એઝ ઇટ ઇઝ. સાઇન ઇન્વર્સમાંથી આ 12 આવશે એટલે માઇનસ સાઇન ઇન્વર્સ સાઇન π/3 સાઇન કટ માઇનસ π/3 આન્સર આવશે. ઓકે, ચલો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. રેડી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના સમ છે